रिस्पेक्टेड प्रिंसिपल सर, रिस्पेक्टेड एचओडी सर एंड ऑल माय सीनियर फैकल्टीज एट एसएससी एंड डियर स्टूडेंट्स, टुडे वी आर हैविंग द वेबिनार विद द टॉपिक फ्यूचर स्कोप ऑफ ऑटोमेशन. इन दिस वेबिनार आवर स्पीकर इज मिस्टर धर्मेश केवड़िया. फर्स्ट ऑफ ऑल आई वुड लाइक टू रिक्वेस्ट प्रिंसिपल सर टू से ए फ्यू वर्ड्स अबाउट दिस वेबिनार सर, प्लीज. गुड इवनिंग एवरीवन. गुड इवनिंग सर. एंड एवरी कॉर्डियली वेलकम मिस्टर धर्मेश फॉर हिज एग्रीमेंट टू शेयर हिज एक्सपीरियंसेस. रिच एक्सपीरियंसेस. दिस इज समथिंग व्हिच विल बी क्वाइट यूजफुल बिकॉज your area what you are going to speak on is the future of automation. I am not from instrumentation control, but working since long in this engineering, it is very clear that automation field, whenever it was started and whatever long it will go, it is going to be always thing. And I am very sure that after this pandemic, where there are a lot many kind of restrictions being added in our life before that, so automation is going to be very very useful, very very crucial. Rather, whatever better you can achieve for making the life easy after this situation, I think that will be possible only by IT and automation. There is no other way out. So probably not simply the instrumentation and control or control part, but every part of the life, whether it can be engineering or anything else. And especially in engineering, all the rest of the disciplines will have to adapt how they can carry out their work, how they can take their engineering aspects and principles using automation, so that we live the life as we were doing before. So I'm very thankful to Dharmesh that he has spared his time, agreed to come and speak with our students and faculty. Thank you. Now I would request Professor M.R. Jani sir to say few words about the seminar, please. Sir M.R. Jani sir. Thank you very much, Mr. Dharmesh, for agreement of conducting a very good webinar on the topic related to IoT. Basically, Principal sir and MP Jani has already introduced you, so I don't want to repeat the things, but I just want to make a remark on that. Basically, instrumentation and control deals with many things, right from the measurement to the application. Up till now, we were doing much more in nowadays it's time to implement our knowledge and application day life also after this pandemic situation. So I would like to say thanks to Mr. Dharmesh to have worked in IoT, and today he is going to explain some basic things related to IoT. And one more remark I want to make over here is, as Mr. Professor Jani told me that you are going to conduct this session in Gujarati language. That is a very courageous step, because nowadays it is very difficult to speak in Gujarati, particularly in terms of technical words, because it is very easy for us to speak simple Gujarati words and Gujarati language in day-to-day life. But when it comes to technical words, it is difficult to talk in Gujarati. Most of our students are having their mother tongue as Gujarati. So it will be very courageous step from your side. Thank you, Dharmesh, for being with us. Now, without taking much time, I would request Mr. Dharmesh to carry on the session. Thank you. Thank you, sir. Thanks a lot. Please, Dharmesh, sir, please. Okay, sir. First of all, I would like to also thank you, Professor M.P. Jani, sir, and the entire Santiralsa GC, Santiralsa College. So I feel luckily to having an opportunity to share my industrial experience with all of you guys. Once again, thank you.
And yes, as sir told, we need to start the session with the Gujarati language. So I believe that language barrier should not be like that in terms of knowledge sharing. Okay. So yes, I can speak in Hindi, Gujarati, or English language. So I believe students should know the technical word or whatever the knowledge I'm sharing. So that will be an interactive session. Okay. So today's our topic is on industrial IoT or industry 4.0. Okay. So ultimately એ રીતે કહી શકાય કે જે ઇન્ડસ્ટ્રીયલ ઓટોમેશન છે અથવા તો જે ફ્યુચર સ્કોપ ઓફ ઓટોમેશન છે એના બે પાર્ટ આપણે કહી શકીએ, ઇન્ડસ્ટ્રીઝ 4.0 આઈધર ઇન્ડસ્ટ્રીયલ આઈઓટી, રાઈટ? સો નાવ આઈ એમ શેરિંગ માય સ્ક્રીન એન્ડ ધેન વી વિલ પ્રોસેડ ફર્ધર, રાઈટ? યસ. તો આજે આપણે જોઈશું ફ્યુચર સ્કોપ ઓફ ઓટોમેશન, રાઈટ? એમાં આઈઆઈઓટી મીન્સ ઇન્ડસ્ટ્રીયલ આઈઓટી એન્ડ ઇન્ડસ્ટ્રીઝ 4.0 વી વિલ કવર ઓન today's session. So sauthi pehla thi start kariye ki first industrial revolution kya thi start thayelu je, right? So 70 62 80 40 ni vache first industrial revolution start thayelu jyare steam engine ni shodh thayeli. To apde badha janiye chhe ke James Watt Warrad engine ke je steam engine kiye chhe ni shodh kareli vagar tyar baad first industrial revolution start thayelu jema mechanical machines che athva to mechanical arrangement che એને લઈને જે પણ એની ઇન્ડસ્ટ્રી છે, ઓઇલ ગેસ સેક્ટર હોય કે પછી કોઈ મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ હોય, ઓકે, વોટ એવર ધ ઇન્ડસ્ટ્રીઝ દે હેવ ટેકન અપ ધેટ બેઝ ઓન સ્ટીમ એન્જિન્સ, ઓકે. નેક્સ્ટ, સેકન્ડ ઇન્ડસ્ટ્રીયલ રિવોલ્યુશન સ્ટાર્ટ થયું છે ફ્રોમ ધ 19th સેન્ચુરી અને કન્ટિન્યુ 20th સેન્ચુરી સુધી થયેલું છે, જેમાં હેનરી ફોર્ડ જે ફોર્ડ કંપનીના ફાઉન્ડર છે એને 1930 ની અંદર એસેમ્બલી લાઇન સ્ટાર્ટ કર્યું. તો એસેમ્બલી લાઇનમાં એકચ્યુઅલી શું હોય છે, જે પણ કાર કે એનું જે વ્હીકલ મેન્યુફેક્ચરિંગ હોય છે એક પર્ટિક્યુલર એસેમ્બલી લાઇન ઉપર એનું પ્રોડક્શન થતું હોય છે. તો પર્ટિક્યુલર ફોર એક્ઝામ્પલ એનું એન્જિન એસેમ્બલીથી લઈને પછી એનું જે પણ ટેસ્ટિંગ છે અથવા તો કાર એની બોડી છે એનું ફિટિંગ છે, તો એવરીથિંગ દે લેન્ડ અપ ઇન સિંગલ એસેમ્બલી. ઓકે. તો જે પણ ઓપરેટર છે અથવા તો જે એનો ટેકનિશિયન છે, રાઈટ, એ એક સિંગલ જગ્યા ઉપર રહેશે અને જે એસેમ્બલી લાઇન છે એનું કન્ટિન્યુઅસલી મૂવમેન્ટ થતું હશે. સો એઝ અ રિઝલ્ટ ધ પ્રોડક્શન છે બરાબર એ થોડું વધારે ફાસ્ટ થશે, બરાબર, અને ઇટ વિલ બી મોર રિલાયબલ ફોર એમ્પ્લોય ઓર ધ ઓપરેટર કે એને મૂવમેન્ટ કરવું નહીં પડે. તો એક સિંગલ લાઇન જે એસેમ્બલી છે એની ઉપર જે પણ એનું પ્રોડક્ટ છે એનું મૂવમેન્ટ થતું હશે એન્ડ ઇટ વિલ ગ્રો ટુવર્ડ્સ ધ પ્રોડક્ટ એન્ડ અથવા તો પ્રોડક્ટ લાઈફ સાયકલ આપણે જેને કહીએ, રાઈટ? થર્ડ ઇન્ડસ્ટ્રીયલ રિવોલ્યુશનની વાત કરીએ તો 1960માં જ્યારે સેમી કન્ડક્ટર અથવા તો પીસી કમ્પ્યુટર સિસ્ટમ છે એનું ઇન્વેન્શન થયેલું. ઓકે. તો બેઝિકલી આપણે રિચાર્ડ ઈ મોરલી જે પીએલસીના જે ફાઉન્ડર કહેવાય, રાઈટ, તો પીએલસી અથવા તો માઇક્રો કંટ્રોલર અથવા તો જે ચિપ્સ 1960ની શરૂઆતની અંદર જે ઇન્વેન્શન થયેલું છે એને લઈને માઇક્રો કંટ્રોલર ડેવલપ થયા અને પછીથી જે થર્ડ ઇન્ડસ્ટ્રીયલ રિવોલ્યુશન છે આપણે 1990 સુધી એ કન્ટિન્યુઅસલી ચાલુ થયું. યસ, અપ્રોક્સ 1990 અંદર જે ઇન્ટરનેટ જે આવેલું છે પણ ધેટ વાઇઝ ધેટ ટાઈમ વી આર નોટ ઇન્ટિગ્રેટિંગ ધ ઇન્ટરનેટ વિથ ઓટોમેશન. ઓકે. સો નાવ ઇન ધ ફોર્થ ઇન્ડસ્ટ્રીયલ રિવોલ્યુશન, ઇન્ડસ્ટ્રીઝ 4.0ની વાત કરીએ તો એની અંદર જે ઇન્ટરનેટ છે અથવા તો સ્માર્ટ સેન્સર છે એની વાત કરીશું. સ્માર્ટ સેન્સર ઇન્ટરનેટ આ દરેક છે એ પાર્ટ છે જે ઇન્ડસ્ટ્રીઝ અથવા તો જે પણ મશીનરી છે એની સાથે કનેક્ટ થઈને એને જે પણ પ્રોડક્ટ છે એને સ્માર્ટ બનાવે છે અથવા તો મશીનરીને સ્માર્ટ બનાવે છે. સો વીલ ટોક ઇન ટર્મ્સ ઓફ સ્માર્ટ ફેક્ટરી, સ્માર્ટ ફાર્મિંગ સિસ્ટમ, બરાબર છે, સ્માર્ટ ગેજેટ્સ એની આપણે વાત કરીશું, રાઈટ? યસ. તો આપણે એક થોડો બ્રીફ વિડીયો જોઈ લઈએ કે ઇન્ડસ્ટ્રીઝ 4.0 છે એ કઈ કઈ રીતે કામ કરે છે, બરાબર. તો એનું હું યુટ્યુબમાંથી હું વિડીયો હું શેર કરું છું અને તમને આઈ થિંક ઓડિયો નહીં સંભળાય, બટ નો પ્રોબ્લેમ, આઈ વિલ એક્સપ્લેન યુ લેટર ઓન, રાઈટ? વિડીયો વિઝિબલ થાય છે સર તમને? હેલો. યસ સર, યસ સર, યસ સર, વિડીયો વિઝિબલ, આ વિડીયો વિઝિબલ છે સર. ઓકે. Okay, sir.
isn't going to be like before. It's not about the steam that powered our factory. The first industrial revolution che a steam engine thi start thelu che to e apne further joye ji. Or the mass production model that dominated the second. પછી સેકન્ડ ઇન્ડસ્ટ્રિયલ રિવોલ્યુશન ની મેં જે વાત કરી તમને જે એસેમ્બલી લાઈન છે હેનરી ફોર્ડ એ જે ડેવલપ કરેલી છે તો એ થોડું રિપ્રેઝન્ટ કરે છે કમ્પ્યુટર ડ્રિવન સિસ્ટમ્સ ફ્રોમ ધ થર્ડ રેવોલ્યુશન ધેટ વી આર લિવિંગ ઇન ટુડે ઇન્ડસ્ટ્રી 4.0 ઇઝ અબાઉટ કનેક્ટિવિટી ઇટ્સ એન ઓપોર્ચ્યુનિટી ટુ રેડિકલી ચેન્જ ધ વે ઇન્ડસ્ટ્રી રિસ્પોન્ડ્સ ટુ ધ નીડ્સ ઓફ સોસાયટી As previous industrial revolutions were led by innovations in manufacturing processes and systems, the advancement of industry 4.0. So now it will explain in terms of industries 4.0. So jama 3D printing, robotics, augmented reality, artificial intelligence, advanced communication system, digital twin, So any badi vaat thai che cloud computing, yes, of course. So e apne step by step joishu. Interconnected pervasive environment the opportunities for disruption are huge and those left behind will feel it acutely there is still space for leaders of this new revolution to emerge but the race has already started understanding what current leaders are doing will help you join them KPMG formally examined what those trailblazers were doing in their factories and their offices and it revealed some thought-provoking findings our research highlighted a number of areas that current industry 4.0 leaders are focusing on leaders are planning ahead with clear strategic vision driven by performance and tying investment to proven opportunities for growth progress and innovation They are focused on discovering how smart products and processes can be developed. Integration is key. The major players are moving away from isolated silo-driven development, which limits scope and value of new projects. Instead, they are moving toward large-scale proactive integration. ફોર્થ ઇન્ડસ્ટ્રીયલ રિવોલ્યુશનની વાત કરીએ જેમ મેં ઓલરેડી વાત કરેલી ઇન્ડસ્ટ્રી 1.0 મિકેનિકલ એરેન્જમેન્ટ અને સ્ટીમ અને વોટર પાવરથી જેની સ્ટાર્ટ થયેલી શરૂઆત થયેલી 2.0ની અંદર માસ પ્રોડક્શન અને ઇલેક્ટ્રિસિટી જેમ એસેમ્બલી લાઈન છે એની શરૂઆત થયેલી થર્ડ ઇન્ડસ્ટ્રીયલ રિવોલ્યુશનની અંદર સેમી કન્ડક્ટર પીસી સિસ્ટમ ઇન્ફોર્મેશન ટેકનોલોજી અને ઓટોમેશન એને બિલ્ડઅપ કરેલું છે And last fourth industrial revolution, જેમાં આપણે આજે વાત કરીશું જેમાં ક્લાઉડ કોમ્પ્યુટિંગ ઇન્ટરનેટ ઓફ થિંગ્સ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને સાયબર ફિઝિકલ સિસ્ટમની વાત કરીશું યસ મીનવાઇલ કોઈને કંઈ ક્વેરી હોય કોઈ પણ ટોપિક ઉપર તો વી વિલ ડિસ્કસ લેટર ઓન ઇન ધ લાસ્ટ નાવ ધ કમ્પોનન્ટ ઓફ ઇન્ડસ્ટ્રીઝ 4.0 તો ફર્સ્ટ કમ્પોનન્ટ છે ઓટોનોમસ રોબોટ ઓટોનોમસનો મતલબ છે કે પોતાની રીતે કંટ્રોલ કરતો રોબોટ બરાબર તો ઘણી જગ્યાએ તમે ઇન્ડસ્ટ્રીઝની અંદર તમે જોયું હોય મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ હોય કોઈ ત્યાં એનો રોબોટ છે ઓટોમેટિક એનું હેન્ડલિંગ કરતું હોય જેમ કે કોઈ વેલ્ડિંગ રોબોટ છે બરાબર કોઈ એસેમ્બલી રોબોટ છે તો આઈ થિંક તમે સ્માર્ટ ફેક્ટરીના વિડીયો જોયા હોય યુટ્યુબ ઉપર તો ઓડી મર્સિડીઝ કે બીએમડબલ્યુ જે કાર છે એનું મેન્યુફેક્ચરિંગ છે અથવા એનું એસેમ્બલી છે ઓટોનોમસ રોબોટથી થતું હોય છે રાઈટ So that is also one component of industries 4.0. Second thing, it's very important, internet of things. So, ema things and internet che enu je integration thai che. So things ni andar jem ke koi process che, koi device che, koi gadget che, athva to koi human, to e je gadget che ene internet sathe connect karine, ena data transfer karine with specific protocol, we are making some special application. ફોર એક્ઝામ્પલ તમે ઓલા ઉબર આઈ થિંક યુઝ કરેલું હશે તો ઓલા અને ઉબરની અંદર વોટ વી આર ડુઈંગ એક્ઝેક્ટલી વી આર શેરિંગ અવર લોકેશન તો જે આપણા લોકેશનમાં લોંગિટ્યુડ અથવા લેટિટ્યુડ છે એના જે પેરામીટર છે વી આર શેરિંગ થ્રુ દેટ એપ્લિકેશન જે એપ આપણે ઇન્સ્ટોલ કરીએ છીએ ફોનમાં એ એપ્લિકેશનથી
જે પણ કાર ડ્રાઈવર છે આપણા નજીકના એરિયાની અંદર, એને આપણે એ ડેટા ટ્રાન્સફર કરીએ છીએ. સો દે હેવ બિલ્ડ અપ ઓર કમ અપ વિથ સમ આઈડિયા. તો ગૂગલ મેપ છે એને યુઝ કરેલો છે, ગૂગલ મેપના થ્રુ એ લોકેશન ટ્રેક કરશે બરાબર, અને સ્પેસિફિક એરિયાની અંદર જે પણ એના કાર ડ્રાઈવર હશે બરાબર, એને તે લોકેશન સેન્ડ કરશે. એન્ડ વેન દે આર એક્સેપ્ટિંગ યોર રિક્વેસ્ટ, તો ફાઇનલી તમને જે કાર છે એની ડિટેલ મળશે, અથવા તો લાઈવ તમને કાર છે એનું લોકેશન તમને શેર કરી શકાય, કાર તમારા નજીકના એરિયામાં જે મૂવમેન્ટ થતું હશે તમને મૂવમેન્ટ પણ દેખાશે. સો અલ્ટિમેટલી ધીસ ઇઝ ધ આઈઓટી એપ્લિકેશન. સો એના ઘણા બધા એન નંબર ઓફ એપ્લિકેશન થઈ શકે. તમે કોઈ સ્માર્ટ ગેજેટ છે, જેમ કે તમે અત્યારે હાલમાં સ્માર્ટ વોચ છે બહુ ફેમસ છે બરાબર, તે જે યુઝ કરતા હોય, તમારા બોડીના ટેમ્પરેચર પેરામીટર છે જેમ કે બોડી ટેમ્પરેચર, તમે ડેઈલીની કેટલી કેલરી બર્ન કરો છો, તમે ડેઈલીના કેટલા મતલબ કેટલા કિલોમીટર તમે વોક કરો છો બરાબર, દરેક પેરામીટર જે ડેટા છે એ તમારા ફોનની અંદર એ ટ્રાન્સફર કરે છે સ્માર્ટ વોચ. તો ઇટ્સ ઓલ્સો વન ટાઈપ ઓફ આઈઓટી એપ્લિકેશન. જ્યારે તમે તમારા ફેમિલી ડોક્ટર અથવા તો જે ડોક્ટર પાસે તમે જતા હોય બરાબર, તો દે કેન યુટિલાઇઝ ધેટ ડેટા ટુ ડાયગ્નોસ યુ. તો એવી રીતે ઘણી બધી એપ્લિકેશન છે, સ્માર્ટ ફાર્મિંગ સિસ્ટમ છે, સ્માર્ટ ફેક્ટરી છે, કનેક્ટેડ કાર ઓલ્સો. કનેક્ટેડ કારનો એક હું સિમ્પલ અત્યારે એક્ઝામ્પલ દઉં, જેમ અમે અત્યારે પ્રોજેક્ટમાં કામ કરીએ છીએ. ઓકે, તો ક્લાયન્ટનું નામ સોરી હું નહીં ડિક્લેર કરી શકું, પણ એક કનેક્ટેડ કારનો પ્રોજેક્ટ છે જેમાં વી આર મેકિંગ સમ પ્લેટફોર્મ. તો કનેક્ટેડ કારની અંદર જે પણ એન્જિન છે એના પેરામીટર છે, જેમ કે એન્જિનનું ટેમ્પરેચર છે, ઓકે, એનું ઓઇલ લેવલ છે, અથવા તો કારના જે ટાયર છે એમાં પ્રેશર છે, એ અમે રિયલ ટાઈમની અંદર મોનિટરિંગ કરીએ છીએ. તો એની અંદર દરેક જગ્યાએ સ્માર્ટ સેન્સર ઇનબિલ્ટ હોય છે, અને સ્માર્ટ સેન્સરના ડેટા છે એ ડેડિકેટેડ કંટ્રોલર સાથે કનેક્ટ રહેશે, અને રિયલ ટાઈમમાં ડેટા છે ટ્રાન્સફર કરતું હશે. અને જ્યારે પણ કોઈ માલ ફંક્શનિંગ થાય, ફોર એક્ઝામ્પલ ટાયરની અંદર પંચર થઈ ગયું, તો એનું પ્રેશર છે ઓટોમેટિક મતલબ ઓછું થશે, તો એ જે સેન્સર છે તમને નોટિફિકેશન સેન્ડ કરશે. એન્ડ વિધિન દેટ નિયર બાય જે કાર છે એની સર્વિસ સેન્ટર છે, જેમ કે BMW છે, તો એનું સર્વિસ સેન્ટર નિયર બાય એરિયામાં હશે, એને પણ ઓટોમેટિક ડેટા એ પહોંચી જશે એના સર્વિસ સેન્ટર ઉપર. ત્યાંથી કોઈ પણ એક જે વ્યક્તિ છે એ તમને કોલ કરશે કે ભાઈ અમારા નજીકના એરિયાની અંદર આ સર્વિસ સેન્ટર છે, તો ત્યાં અમારે તમને જે પણ સર્વિસ એ પ્રોવાઈડ કરી શકીએ. સેકન્ડ થિંગ કે બીજો પ્રોજેક્ટ ડેવલપ કરેલો છે જેમાં કોઈક કાર છે અથવા તો વ્હીકલ છે બરાબર, તો જ્યારે એનું એક્સિડન્ટ થાય ત્યારે ટાઈમ યુ આર નોટ ઇન એબલ ટુ કોલ સમ પર્સન ફોર ધ ઇમરજન્સી બરાબર, તો એ કાર અથવા તો વ્હીકલની અંદર એ સેન્સર્સ જાયરોસ્કોપ અથવા એસેલરોસ્કોપ છે એનું એ રીતે અલ્ગોરિધમ સેટ કરેલું હોય છે કે જ્યારે કાર છે એનું એક્સિડન્ટ થાય ત્યારે ઓટોમેટિક ગૂગલથી એ ગૂગલ મેપથી એમ તમારું લોકેશન ટ્રેક કરીને એમાં જે પણ ઇમરજન્સી નંબર જે કન્ફિગર કરેલા હોય એ ઇમરજન્સી નંબર ઉપર ઓટોમેટિક એ તમારું લોકેશન છે શેર કરશે, અને તમે જે પણ એમાં મેસેજ કન્ફિગર કરેલો હશે પ્રીડિફાઇન્ડ કે આઈ નીડ હેલ્પ, ઓકે, તો એ ઓટોમેટિક એને સેન્ડ કરશે. મીન વાઇલ લાસ્ટ 10 મિનિટનો જે કારની અંદર જે વિડીયો હશે બરાબર, એની સાથે કેમેરો પણ એટેચ હશે, એનો વિડીયો પણ એ જે પણ પોલીસ હોય અથવા તો ઇમરજન્સી હેલ્પલાઇન છે ત્યાં એને વિડીયો સેન્ડ કરશે બરાબર. તો એનાથી એક્સિડન્ટ થતું હોય તો એમાં એ લોકોને જે પણ પોલીસ છે એ લોકોને હેલ્પફુલ થશે કે ભાઈ એકચ્યુઅલી પ્રોબ્લેમ કઈ ગયા હતો, ઓકે, સો હુ વેર ધ એકચ્યુઅલી ક્રિમિનલ, તો એને આઈડેન્ટિફાય કરવા માટે ઇટ વિલ મોર હેલ્પફુલ. સો આ બધી ઘણી બધી એપ્લિકેશન છે જે પણ તમારા આઈડિયાઝ ડેવલપ કરો બરાબર, એને યુ કેન કન્વર્ટ ઇન IoT. નેક્સ્ટ થિંગ ઇઝ સિમ્યુલેશન. તો કોઈ પણ પ્રોડક્ટ બનતું હોય, કોઈ પણ પ્રોડક્ટ છે ડિઝાઇન થતું હોય, પછી એને સિમ્યુલેશન કરવામાં આવે, ડાયરેક્ટલી એનું મેન્યુફેક્ચરિંગ કરવામાં નથી આવતું. લેટ્સ એ કોઈ એરક્રાફ્ટ છે મેન્યુફેક્ચરિંગ કરે છે, એનું એન્જિન છે બરાબર, અથવા તો જે પણ એના વિંગ્સ છે એની ડિઝાઇન ડિક્લેર કરતું હોય, તો એ ડિઝાઇન છે પહેલાં એને સિમ્યુલેશન મોડમાં એ લોકો PLM સોફ્ટવેર છે, CAD/CAM સોફ્ટવેરની અંદર એ લોકો ચેક કરશે, સો વેધર ધીસ ડિઝાઇન ઇઝ એક્ઝેક્ટલી એક્યુરેટ ઓર નોટ. કેમ કે એના જ્યારે પણ પ્લાન બની જાય પછી એનું ટેસ્ટિંગ કરવું થોડું ડિફિકલ્ટ થઈ જાય, રાઈટ? તો એ સિમ્યુલેશન જે સોફ્ટવેર છે એની અંદર એના પાર્ટ્સ છે એનું ચેકિંગ કરશે કે ભાઈ એના ઉપર કેટલું પ્રેશર આવે છે બરાબર, એમાં એક્ઝેક્ટલી કેટલું ફ્રિક્શન આવે છે, તો દરેક જે એના પેરામીટર છે દે કેન ચેક ઓર ડાયગ્નોસ ફ્રોમ સિમ્યુલેશન સોફ્ટવેર. યસ, ઓફકોર્સ સાયબર સિક્યુરિટી, કેમ કે જે પણ ડિવાઇસ છે અથવા તો પ્રોસેસ છે ઇટ કનેક્ટેડ ટુ ઇન્ટરનેટ, સો ઇન્ટરનેટ છે એ દે કેન હેક ફ્રોમ ધ એનીવેર, તો ડે બાય ડે જે પણ સાયબર સિક્યુરિટી ટીમ છે એના પ્રોટોકોલ્સ છે અથવા તો જે પણ
सिक्योरिटी सिस्टम छे अपग्रेड करवामां आवेली छे, सो नोबडी केन हैक द सिस्टम, ओके, अदरवाइज रिमोटली एक्सेस करी सके. लेट से कोई ऑयल गैस फेक्टरी छे एने जो इंडस्ट्री 4.0 માં ઇમ્પ્લિમેન્ટ કરેલી હોય તો અને જો રિમોટલી એક્સેસ કરે તો ઇટ વિલ બી મોર ડિફિકલ્ટ, બરાબર, તો બહુ મોટો પ્રોબ્લેમ થઈ શકે. સો સાયબર સિક્યુરિટી ઇઝ ઓલસો વેરી ઇમ્પોર્ટન્ટ પેરામીટર ઓર કમ્પોનન્ટ ઇન ધીસ ઇન્ડસ્ટ્રીઝ. સિસ્ટમ ઇન્ટિગ્રેશન, તો ઇટ વિલ બી મોર રિલેટેડ ટુ આઈટી ઇન્ફોર્મેશન ટેકનોલોજી. તો મેં જેમ વાત કરી તમે ઓલા અથવા ઉબરની, તો એમાં એક ગૂગલ મેપ છે અને એક છે ઓલા એપ્લિકેશન, બરાબર. તો એમાં ગૂગલ મેપ અને ઓલા એપ્લિકેશન છે, બેનું ઇન્ટિગ્રેશન થયેલું છે. તો દેટ વી કોલ એઝ એપીઆઈ, એપ્લિકેશન પ્રોગ્રામ ઇન્ટરફેસ. તો બે અલગ અલગ એપ્લિકેશન છે અને ઇન્ટિગ્રેશન કરીને એક સિસ્ટમ ડેવલપ કરવામાં આવેલી છે, રાઈટ. બીજું એક તમને એક એક્ઝામ્પલ આપું, તો ક્લિયર ટેક્સ કરીને એક વેબસાઇટ છે જેમાં આપણે 60 ને ફોર્મ અપલોડ કરીએ ઇન્કમ ટેક્સ આપણે રિટર્ન માટે, રાઈટ. તો એના ડેટા ફોર્મમાંથી ફેચ કરીને ઇટ વિલ ફીડ ટુ ઇન્કમ ટેક્સ વેબસાઇટ, જે પણ ગવર્મેન્ટની ઓથોરાઇઝ વેબસાઇટ છે ત્યાં એ ડેટા ફીડ કરશે. સો અલ્ટિમેટલી ધીસ વિલ બી લાઈક એપીઆઈ, એપ્લિકેશન પ્રોગ્રામ ઇન્ટરફેસ. તો ઇન્ડસ્ટ્રી 4.0 એ બેનિફિટ છે કે કોઈ પણ બે સિસ્ટમ છે અથવા તો મલ્ટિપલ એપીઆઈ છે એને ઇન્ટરકનેક્ટ કરીને તમે યુ કેન બિલ્ડ અપ એની સિસ્ટમ. ક્લાઉડ કોમ્પ્યુટિંગ, એના વિશે આપણે એક નેક્સ્ટ સ્લાઇડની અંદર વાત કરીશું ઇન ડિટેલ. 3D પ્રિન્ટિંગ, તો આઈ થિંક જો તમે સિમેન્સ સેન્ટર ઓફ એક્સલન્સની જો વિઝિટ કરેલી હોય તો ત્યાં 3D પ્રિન્ટર અવેલેબલ છે ત્યાં આપણી પાસે. આઈ થિંક GC ભાવનગર કોલેજમાં સિમેન્સ CEO છે, રાઈટ સર? હેલો, યસ સર, યસ સર, રમેશભાઈ GC ભાવનગરમાં છે. હા રમેશભાઈ, ઓકે. I request to arrange one visit for the Siemens Center of Excellence of Students. Chani sir, 3D printer is also available with us. Chani sir. Yeah. Hello. Yeah. Dharmesh bhai, 3D printer is also available with SSCC. Shantiraj Engineering College pase pan chhe. 3D printer. So that would be fine, yes sir. So 3D printing chhe, I think tamhe jo joyelu chhe, barabar tamari college maa available chhe toh. તો કેડકેમ જે સોફ્ટવેર છે એમાં એના ડિઝાઇન જે પણ છે એ ક્રિએટ કરીને એની ટેપ ફાઇલ છે 3D પ્રિન્ટરમાં જ્યારે તમે સિમ્યુલેટ કરો અથવા તો જે ઇન્સર્ટ કરો તો ઓટોમેટિકલી કોઈ પણ કોમ્પ્લેક્સ ડિઝાઇન હોય, બરાબર, એને ઇટ કેન મેક ઇન ધ હેપનિંગ, ઓકે. તો જે પણ કોમ્પ્લેક્સ ડિઝાઇન છે એને એ 3D પ્રિન્ટિંગ છે એ પ્રિન્ટ કરીને એક પ્રોડક્ટમાં ડેવલપ કન્વર્ટ કરશે. તો એ અત્યારે જે પણ 3D પ્રિન્ટર અવેલેબલ છે ઇટ્સ વેરી small size to feature ni andar etlu rapid development thase ke 3D printer che no manufacturing industry ma khas use thase, barabar. Next is augmented reality, ke to recently ghani jagya mai joyu chhe ke car driving ni je school che eni andar atyare e loko pehla tamne virtual driving sikade ડાયરેક્ટલી કાર ઉપર નથી બેસાડતા, તો ઓગ્યુમેન્ટેડ રિયાલિટીનો યુઝ કરીને તમને એવું લાગે કે ભાઈ એકચ્યુઅલમાં હું કાર ચલાવું. અથવા તો ઘણી મેડિકલ સેક્ટરની અંદર અત્યારે જે પણ મેડિકલ સર્જરી થતી હોય તો એના બોડી છે, બોડીના પાર્ટ્સ છે, એ લોકોને મતલબ એજ્યુકેશન પર્પઝ માટે ઓગ્યુમેન્ટેડ રિયાલિટીનો યુઝ કરે છે. ઘણી જગ્યાએ એન્ટરટેનમેન્ટમાં તમે જોયું હોય મૂવીની અંદર ગેમિંગ ઝોન છે ત્યાં પણ ઓગ્યુમેન્ટેડ રિયાલિટીનો યુઝ થાય છે, રાઈટ. તો ઇન્ડસ્ટ્રી 4.0માં ઓગ્યુમેન્ટેડ રિયાલિટી જે મશીનરી છે એના ઓપરેશન અથવા તો એનું મેન્ટેનન્સ કઈ રીતે કરવું, બરાબર, એ દરેક પેરામીટર છે ડિસ્પ્લે કરવા માટે ઓગ્યુમેન્ટેડ રિયાલિટીનો યુઝ થાય છે. નેક્સ્ટ ઇઝ બિગ ડેટા. તો આપણે વાત કરી જે સેન્સર છે અથવા તો જે પણ એક્ટ્યુએટર છે એ દરેક ડેટા છે, બરાબર, એ ક્લાઉડ કોમ્પ્યુટિંગ ઉપર એ પ્લેટફોર્મ ઉપર જાય છે, કોઈ સર્વર ઉપર સ્ટોર થાય છે. તો દેર વિલ બી વેરી કોમ્પ્લેક્સ ડેટા એન્ડ હ્યુજ ડેટા, બરાબર. તો એ ડેટાનું એનાલિસિસ કરવું વેરી ડિફિકલ્ટ છે. તો એની પાછળ એક અલ્ગોરિધમ છે એ લોકો યુઝ કરતા હોય, ડિફરન્ટ લેંગ્વેજીસ છે, પાયથોન, જાવા, બરાબર, આ જે લેંગ્વેજીસ છે એનો યુઝ કરીને એ ડેટાને એનાલાઇઝ કરે છે. જેમ મેં વાત કરી કે તમે ઓલા ઉબર જે એપ્લિકેશનમાં તમે લોકેશન શેર કરો છો, રાઈટ. તો લોકેશન તો એટ અ ટાઈમ મિલિયન્સ ઓફ પીપલ દે આર શેરિંગ ધ લોકેશન, સો હાઉ દે આઈડેન્ટિફાય વેધર યુ આર ધ પરફેક્ટ વન ઓર નોટ.
તો એ રીતે એ જે એલ્ગોરિધમ છે ડિટેક્ટ કરશે કે તમે જે લોકેશન શેર કર્યું છે તમને જ એક્સેસ થશે, બરાબર. અથવા જે પણ કારના ડેટા છે, કાર ડ્રાઈવર છે એના ડેટા તમને જ મળશે, બીજા કોઈને નહીં મળે, બરાબર. તો એ ડેટાનું એનાલિસિસ કરવા માટેના એક અલ્ગોરિધમ હોય છે, દેટ વિલ બી ઇન હાયર લેવલ લેંગ્વેજ. તો એના વિશે અત્યારે ડિટેલમાં વાત નહીં કરીએ, વી વિલ મૂવ ઓન ફર્ધર. ઇટ્સ વાય વી નીડ ઇન્ડસ્ટ્રી 4.0. થર્ડ ઇન્ડસ્ટ્રીયલ રિવોલ્યુશન હતું જ ઓલરેડી, પીએલસી, સ્કાડા સિસ્ટમ અથવા તો સેન્સર્સ, વાલ્સ, બરાબર, જે એક્ચ્યુએટર ઓલરેડી હતા. તો વાય વી નીડ ઇન્ડસ્ટ્રીઝ 4.0? તો રેપિડ એડવાન્સમેન્ટ ઇન ઇન્ફોર્મેશન એન્ડ કમ્યુનિકેશન ટેકનોલોજીસ. તો ડે બાય ડે વેકન્સી ડિમાન્ડ હેઝ બીન ઇન્ક્રીઝ. તમે જુઓ કે લાસ્ટ 20 વર્ષની અંદર જે પાર્લે જે કંપની છે એને ફૂડની આઇટમ જે એના બિસ્કિટ્સ અથવા જે પણ પ્રોડક્ટ છે એ 20 વર્ષની અંદર જે મેન્યુફેક્ચરિંગ અથવા તો જે પ્રોડક્શન નથી થયું એટલું એને લાસ્ટ 5 વર્ષની અંદર એને નવી વેરાયટીઝ અવેલેબલ કરેલી. એવી જ રીતે ફોનની વાત કરીએ અથવા બીજા કોઈ પણ લેપટોપ, કોમ્પ્યુટર્સ, ઇલેક્ટ્રોનિક્સ ગેજેટ્સની વાત કરીએ તો એટલું બધું એડવાન્સમેન્ટ આવી ગયું કે છે. એક વર્ષની અંદર એ જે કંપની છે 20 મોડલ લોન્ચ કરે છે. પહેલા 20 વર્ષની અંદર માન લો કે ખાલી 20 એ લોકો પ્રોડક્ટ લોન્ચ કરતા, એની જગ્યાએ એક વર્ષની અંદર 20 પ્રોડક્ટ લોન્ચ કરશે. તો વિધાઉટ એની યુનો ડિઝાઇનિંગ, પરફેક્ટ સિમ્યુલેશન ઓર પ્રોડક્શન, ઓટોમેશન પ્રોડક્શન, દે આર નોટ પોસિબલ ટુ હેપન ઇન માસ પ્રોડક્શન. તો એના માટે ઇન્ડસ્ટ્રી 4.0 છે એ રિક્વાયર્ડ છે. એ સ્માર્ટ સેન્સર છે એનું ઇન્વેન્શન થયું છે. પહેલા કન્વેન્શનલ સેન્સર યુઝ કરતા હતા, ઓકે, જેમ કે સિમ્પલ RTD થર્મોકપલ છે, બરાબર. એમાં માની લો કે કોઈ પ્રોબ્લેમ આવી ગયો તો આપણને ત્યાં જઈને તેને ડાયગ્નોસ કરવું પડશે, ત્યારે તમને આઈડિયા આવશે. બટ નાવ સેન્સર્સ હેઝ બીકમ મોર પાવરફુલ એન્ડ દે કેન કોમ્યુનિકેટ વિથ વાયરલેસ કોમ્યુનિકેશન. તો જો કોઈ પણ સેન્સરમાં જ્યારે પણ કોઈ પ્રોબ્લેમ આવ્યો હશે તો યુ વિલ ગેટ અ નોટિફિકેશન ઓવર ધ સ્કાડા સિસ્ટમ ઓર જે પણ એનું પ્લેટફોર્મ હશે ત્યાં એલર્ટ આવશે કે ભાઈ આ સેન્સર છે એના એની અંદર કોઈ મેન્ટેનન્સની રિક્વાયરમેન્ટ છે, કોમ્યુનિકેશન બ્રેક થયેલું હશે તો પણ એના કોમ્યુનિકેશન પ્રોટોકોલ્સ પાવરફુલ થયા છે. પ્રોફિબસ, પ્રોફિનેટ છે એના લીધે, ઓકે. નેટવર્કિંગ પણ એટલું ફાસ્ટ થઈ ગયેલું છે, ડિસ્ટ્રીબ્યુટેડ કોમ્પ્યુટિંગ સિસ્ટમ અને સ્ટોરેજ કેપેસિટી એટલી વધી ગઈ છે, બરાબર. તમે જુઓ કે મોબાઈલમાં અત્યારે જે પણ સ્ટોરેજ કેપેસિટી આવે છે ઇન 64 GB, ઓકે, તો પહેલા એટલી પેન ડ્રાઈવ પણ અવેલેબલ નથી, રાઈટ. સાયબર ફિઝિકલ સિસ્ટમ લાઈક સ્માર્ટ ગ્રીડ, ઓટોનોમસ વ્હીકલ, મેં જેમને વાત કરી તમને કનેક્ટેડ કારની, ઓકે, મેડિકલ મોનિટરિંગ. તો આ દરેક સેક્ટરની અંદર રેપિડ એડવાન્સમેન્ટ આવેલું છે. સ્માર્ટ ગ્રીડની વાત કરી તો ઇન્ડિયાની અંદર જે પણ ઇલેક્ટ્રિક પાવર ગ્રીડ છે, બરાબર, એ મેન્યુઅલ છે આપણે. બટ યુએસ, યુકે અથવા તો જે ડેવલપિંગ કન્ટ્રી છે, ડેવલપ્ડ કન્ટ્રી, એની અંદર જે પાવર ગ્રીડ છે એને સ્માર્ટ ગ્રીડમાં કન્વર્ટ કરેલી છે લોકોએ. લાસ્ટ 2 યર્સ હાઈ બીન વર્કિંગ વિથ સમ વન પ્રોજેક્ટ ઇન કેલિફોર્નિયા. હું કેલિફોર્નિયાના એક પ્રોજેક્ટ ઉપર કામ કરતો હતો સ્માર્ટ ગ્રીડની અંદર. સો આઈ નો ધ પાવર ઓફ સ્માર્ટ ગ્રીડ. તો એમાં જે પણ ગ્રીડ છે એની અંદર એ લોકોએ સેન્સર, સિટી કોઇલ અથવા તો RTD થર્મોકપલ છે, એ સ્માર્ટ સેન્સરને ઇન્ટિગ્રેટ કરીને ગ્રીડને એટલી પાવરફુલ બનાવેલી છે કે જ્યારે પણ ગ્રીડ છે, બરાબર, એને ઓપરેશન કરવું હોય તો ઓટોમેટિકલી ACB છે, એર સર્કિટ બ્રેકર છે, એને ઓપરેશનની અંદર લેશે, રાઈટ. અને દરેક એના લોડ શેડિંગથી ઓપરેશન લઈને અને લોડ સ્વિચિંગ છે, દરેક ઓપરેશન ઓટોમેટિકલી એ કરશે. ઓકે, દરેક ડિવાઇસની અંદર ડિજિટાઇઝેશન થઈ ગયું છે. મેં તમને જેમ વાત કરી કે સ્માર્ટ સેન્સર અવેલેબલ થઈ ગયા, સ્માર્ટ કોમ્યુનિકેશન પ્રોટોકોલ્સ, ઓકે, તો એના લીધે પણ ઇન્ડસ્ટ્રી 4.0 ફાસ્ટ બનેલી છે. કે સ્માર્ટ ફેક્ટરીની વાત આપણે આગળ નેક્સ્ટ સ્લાઇડમાં કરીશું, રાઈટ. કે સ્માર્ટ ફેક્ટરીમાં જે સ્માર્ટ સેન્સર અથવા તો સ્માર્ટ કંટ્રોલર છે, PLC જે પહેલા ઇન્ડસ્ટ્રીઝ 3.0 જે છે એની અંદર PLC જે હતા, બરાબર, દે આર નોટ કેપેબલ ઇનફ ટુ કોમ્યુનિકેટ વિથ ધ ઇન્ટરનેટ અથવા દે કેન નોટ ટુ બી કનેક્ટેડ વિથ ધ ઇન્ટરનેટ. તો અત્યારે જે PLC અવેલેબલ છે, યુ કેન ડાયરેક્ટલી એક્સેસ રિમોટલી, તમે ફોનથી પણ PLCને એક્સેસ કરી શકો, બરાબર, એનું ટ્રબલ શૂટિંગ કરી શકો અથવા તો જે પણ સેન્સર છે એના ડેટા તમે ફેચ કરી શકો ફ્રોમ યોર ફોન, મોબાઈલ ઓર એની
લેપટોપ વેર ઇન્ટરનેટ કેન બી એક્સેસ. તો એના હિસાબે સ્માર્ટ ફેક્ટરી છે એ બિલ્ટઅપ થયેલી છે. હું એક સિમ્પલ એક્ઝામ્પલ દઉં તો લેટ સે કોઈ ઓઇલ ગેસ સેક્ટરની એક કોઈ ફેક્ટરી અથવા કઈ જે છે બરાબર, તેમાં રો મટીરિયલ તરીકે કોઈ એક લિક્વિડ આવે. તો પહેલા એ લિક્વિડ છે કન્ટેનરમાં એ લોકો ફિલ કરતા, તો લેટ સે 100 લિટર એક્ઝેક્ટલી છે મટીરિયલ, રો મટીરિયલ જે પણ લિક્વિડ છે બરાબર, એમાંથી એ લોકો એનું પ્રોડક્શન કરે છે. તો ઘણી વાર શું થતું હતું કે ડ્યુ ટુ સમ યુ નો સમ પર્સન, કે એ લોકો શું કરે કે 10 લિટર છે એ ડેટા ઓછા ફીડ કરે ERP સિસ્ટમની અંદર, 10 લિટર છે એનું રિજેક્શન કરીને પછી એ લોકો બ્લેકમાં વેચી દે. તો ઘણી જગ્યાએ આ રીતના પ્રોબ્લેમ થતા હતા બરાબર. સો નાવ દે કમ અપ વિથ ન્યુ આઈડિયા ઇન્ડસ્ટ્રી 4.0. એની અંદર જે કન્ટેનર છે એમાં સ્માર્ટ સેન્સર, સોરી સ્માર્ટ લેવલ સેન્સર છે ઇનબિલ્ટ કરેલું છે. જ્યારે પણ લિક્વિડ છે ટેન્ક કન્ટેનરમાં ફિલ થશે તો ઓટોમેટિકલી લેવલ સેન્સર છે એક્ઝેક્ટલી જેટલી એનું લેવલ હશે એ રીતે લેવલ સેન્સર છે એના ડેટા કન્વર્ટ કરીને થ્રુ ધ PLC ઇટ વિલ સેન્ડ ડેટા ટુ સ્કાડા સિસ્ટમ, અને સ્કાડા વિલ કોમ્યુનિકેટ વિથ MES સિસ્ટમ, એન્ડ MES વિલ ફિલ ડેટા ઇન ટુ ERP સિસ્ટમ. આઈ થિંક તમને ERP વિશે જો આઈડિયા હોય તો યુ કેન ગૂગલ ઓન મોર ડિટેલ. ERP સિસ્ટમ એન્ડ રિસોર્સ પ્લાનિંગ, તો એની અંદર જે પણ પ્રોડક્શન પ્લાનિંગ થતું હોય બરાબર, તો એ બધી ટર્મ્સ એની અંદર આવતી હોય છે. તો આ રીતે સ્માર્ટ જે યુઝ વર્ક કરતી, અને રિયલ ટાઈમમાં ડેટા તમે એના જોઈ શકો છો. ત્યારે પણ કોઈ કનેક્ટિવિટી ઇશ્યુ આવે, જેમ કે કોઈ સેન્સર છે કોમ્યુનિકેશન કરતું બંધ થઈ જાય, ધેન ઓલસો યુ ગેટ ધ નોટિફિકેશન ઓન યોર ડિવાઇસ. તો આપણે એક વિડીયો જોઈ લઈશું. So we are talking about this smart factory. So we'll see now how this smart factory exactly works. The demands of global competition in manufacturing rapidly increased in the last 5 years. મેં જે ઓટોનોમસ રોબોટની જે વાત કરેલી, રાઈટ, તો this is representing the autonomous robot. Will empower your business to make safe to sell on the market. We deliver easily installed wireless data acquisitions that can be operated in hours. If possible, our smart digital device. Use plans and offline downtime. Started by having actual intelligence across the program, driving productivity, regularly productivity, and digitizing daily management process, breaking paper, then real-time KPI data, productivity, analyze video. ઓકે, તો અહીંયા આપણે જોયું કે કઈ રીતે ઓટોનોમસ રોબોટ કામ કરે છે બરાબર, તો એનું પ્રોડક્ટિવિટી કઈ રીતે ઇન્ક્રીઝ કરે છે, રિયલ ટાઈમમાં ડેટા કઈ રીતે ડેશબોર્ડ ઉપર જોઈ શકાય છે, એના અલાર્મ્સ મેનેજમેન્ટ છે બરાબર, કઈ રીતે કરી શકાય છે, એનું ટ્રબલ શૂટિંગ ડાયગ્નોસ છે એ રિમોટલી તમે એક્સેસ કરી શકો, અને એની રિમિડી પણ ઓટોમેટિક ધ સિસ્ટમ વિલ ઇન્ફોર્મ યુ કે કઈ રીતે એને રેક્ટિફાય કરવું જે પણ પ્રોબ્લેમ આવે એને બરાબર. અહીંયા એક હાયરકી છે, પિરામિડ છે, સ્ટાર્ટિંગ ફ્રોમ ધ બોટમ ફિલ્ડ લેવલથી સેન્સર અને એક્ચ્યુએટર નું ઇન્ટરફેસ થયેલું હોય છે. સેન્સર વિલ વર્ક એઝ એન ઇનપુટ, એક્ચ્યુએટર છે આઉટપુટ તરીકે કામ કરશે. તો સેન્સર જેમ કે થર્મોકપલ છે કે RTD છે, PLC સાથે કનેક્ટ થશે, અને જે પણ છે એનું
સિગ્નલ છે પીએલસીને સાથે ઇન્ટરફેસ થશે. પીએલસીની અંદર જે આપણે લેડર લોજિક અથવા તો પીએલસી પ્રોગ્રામિંગ ડેવલપ કરેલું છે એના અકોર્ડિંગમાં ઇટ વિલ એક્ઝિક્યુટ ધ આઉટપુટ, રાઈટ. પછી સ્કાડા સિસ્ટમ છે મોનિટરિંગ અને કંટ્રોલ કરવા માટે હોય છે. જેમ કે કોઈ ફેક્ટરી છે એનું રિયલ ટાઈમમાં મોનિટરિંગ કરવું હોય તો ભાઈ કોઈ પર્ટિક્યુલર કન્ટેનરની અંદર જેનું લિક્વિડ ફિલિંગ થતું હોય તું લેવલ કઈ રીતે એનું અપ જાય છે, કોઈ બોઇલર છે એમાં ટેમ્પરેચર કેટલું છે અત્યારે, પંપ છે એનું પ્રેશર કેટલું છે, બરાબર, એને મેન્ટેન કરવું હોય કંટ્રોલ કરવું હોય, બરાબર, તો એ એક રિયલ ટાઈમ મોનિટરિંગ તમે કરી શકો છો યુઝિંગ દેટ એનિમેશન અથવા તો જે આપણે એને મિમિક કહીએ, બરાબર, ગ્રાફિક્સ એનિમેશન. તો એનિમેશનમાં તમને રિયલ ટાઈમમાં એના ડેટા દેખાતા હશે. મેં જે વાત કરી હતી કે એમઈએ સિસ્ટમ મેન્યુફેક્ચરિંગ એક્ઝિક્યુશન સિસ્ટમ, તો સ્કાડા છે એના પછી નેક્સ્ટ લેવલ ઉપર ઓપરેશન લેવલ એમઈએસમાં આવે છે. એમઈએસ છે પ્લાનિંગ એક્ટિવિટી માટે હોય છે. જેમ કે કોઈ ફેક્ટરી છે એની અંદર 1000 વર્કર કામ કરે છે, બરાબર, અથવા તો એનાથી પણ વધારે લોકો કામ કરતા હોય તો પર્ટિક્યુલર શિફ્ટ વાઇઝ કયા લોકોને કયું કામ અસાઇન કરવું, બરાબર, એનું ડેઈલીનો ટાસ્ક શું છે, પ્રોડક્શન માટે કયા કયા ડેટા રિક્વાયર્ડ છે, બરાબર, પછી કેટલું મટીરિયલ છે એ કઈ જગ્યાએ સપ્લાય કરવું છે, દરેક જે ડિટેલ છે એ શોપ ફ્લોર લેવલ સુધી જે કંટ્રોલ કરવું હોય એને એમએસ સિસ્ટમ છે એ કંટ્રોલ કરતું હોય છે. પછીથી જે નેક્સ્ટ હાયરકીમાં આવે છે 5th નંબર ઉપર, તો ERP સિસ્ટમ મેં તમને વાત કરી હતી, જે ઓર્ડર મેનેજમેન્ટ છે, પરચેસિંગ છે, રાઈટ, અને બિઝનેસ પ્રોસેસ મેનેજમેન્ટ માટે યુઝ થાય છે એન્ટરપ્રાઇઝ લેવલ માટે. તો ફ્રોમ ધ ફિલ્ડ લેવલ ટુ ઓપરેશન લેવલ જે હાયરકી છે અથવા જે પણ પિરામિડના જે સ્ટેપ છે દેટ વિલ કમ અંડર ઓપરેશનલ ટેકનોલોજી OT સાઇડ, અને ERP સિસ્ટમથી ઉપરની જે હાયરકી સિસ્ટમ છે દેટ વિલ કમ અંડર IT ઇન્ડસ્ટ્રીઝ ઇન્ફોર્મેશન ટેકનોલોજી, બરાબર. તો એ નેક્સ્ટ આપણે જોઈએ કે બે IT અને OT છે એનું કન્વર્જન્સ મતલબ ઇન્ટિગ્રેશન થતું હોય દેન એન્ડ ઓનલી ધીસ IoT સિસ્ટમ વિલ હેપન. તો મેં ઓલરેડી વાત કરી કે IT અને OT નું ઇન્ટિગ્રેશન થાય છે, બરાબર, અને એનાથી જે પણ ઇન્ડસ્ટ્રી 4.0 છે અથવા તો IoT એપ્લિકેશન છે ડેવલપમેન્ટ થાય છે. IT ઇન્ફોર્મેશન ટેકનોલોજી અંદર કોઈપણ સોફ્ટવેર છે એપ્લિકેશન એમાં જે એન્ડ્રોઇડ છે અથવા તો આપણે જે IOSની વાત કરીએ, બરાબર, સ્ટોરેજની વાત કરીએ, નેટવર્કિંગ ડિવાઇસ છે, ક્લાઉડ કોમ્પ્યુટિંગ છે અથવા તેનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, એ દરેક વસ્તુ છે IT ઇન્ડસ્ટ્રીઝના અંડરમાં આવશે. OT ઇન્ડસ્ટ્રીઝની અંદર મેં વાત કરી એમ સ્કાડા છે, કંટ્રોલ સિસ્ટમ છે, MES છે, બરાબર, અને સેન્સર લેવલથી લઈને જે પણ ડેટા સેન્ડ થતા હોય છે દેટ વિલ કમ અંડર ઓપરેશનલ ટેકનોલોજી, રાઈટ. ધ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ થિંગ ઇઝ IT અને OT ચેનનું કન્વર્જન્સ કરવા માટે એનું ઇન્ટરફેસ કરવા માટે એની વચ્ચે OPC યુઝ થતું હોય છે. તો OPC છે એક થર્ડ પાર્ટી મીડિયમ છે જે બે અલગ અલગ ટેકનોલોજી છે, બે અલગ અલગ પ્લેટફોર્મ છે એને કનેક્ટ કરવા માટે યુઝ થતું હોય છે. એટલે અત્યારે હું તમારી સાથે ગુજરાતીમાં વાત કરું છું તો યુ આર એબલ ટુ કેચ મી, બરાબર, કે તમે સમજી શકો છો કે હું શું વાત કરું છું. પણ જો હું સડનલી જર્મન લેંગ્વેજમાં તમને વાત કરું, બરાબર, તો યુ આર નોટ એબલ ટુ રેક્ટિફાય, યુ આર નોટ એબલ ટુ કેચ મી વોટ આઈ એમ ટ્રાઇંગ ટુ સે, બરાબર. તો એ રીતે OT જે ટેકનોલોજી છે એના જે કોમ્યુનિકેશન પ્રોટોકોલ છે એ પણ અલગ છે, અને IT ટેકનોલોજી છે એના કોમ્યુનિકેશન પ્રોટોકોલ અલગ છે. તો બંને વચ્ચે ઇન્ટરફેસ કરવા માટે, બંને વચ્ચે સિંક્રોનાઇઝ કરવા માટે ડેટા માટે OPCનો યુઝ થતો હોય છે. તો એ OPC છે એક ઓલસો થર્ડ પાર્ટી સોફ્ટવેર છે જે IT અને OT છે એને કન્વર્જન્સ કરે છે અથવા ઇન્ટિગ્રેટ કરે છે. મેં તમને ઓલરેડી વાત કરી હતી કે સેન્સરથી લઈને MES સુધી જે પાર્ટ આવશે તે OTની અંડરમાં આવશે. તો એમાં ઇથરનેટ છે, પ્રોફિનેટ, મોડ બસ છે, કેન છે, બરાબર, તો ESI ઇન્ટરફેસ, આ બધી જે વસ્તુ જે પ્રોટોકોલ છે દેટ વિલ કમ અંડર ઓપરેશનલ ટેકનોલોજી. અને IT અંદર મેં જેમ વાત કરી કે MQTT છે, TCP/IP છે, HTTP, દેટ પ્રોટોકોલ કમ અંડર ઇન્ફોર્મેશન ટેકનોલોજી, ઓકે, એન્ડ બોથ ધ ડેટા વિલ સ્ટોર ઇન ટુ ક્લાઉડ પ્લેટફોર્મ. ઇન્ડસ્ટ્રીયલ IoTની મેં વાત કરી હતી, બરાબર, તો ઇન્ડસ્ટ્રી 4.0 અને ઇન્ડસ્ટ્રી IoTમાં ખાસ કંઈ ડિફરન્સ છે નહીં. ઇન્ડસ્ટ્રીયલ IoT ઇઝ મોર રિલેટેડ ટુ ઇન્ડસ્ટ્રી, સ્પેસિફિક ઇન્ડસ્ટ્રીઝ,
જેમ કે મેં સ્માર્ટ ગ્રીડની વાત કરી કે તો પાવર ઇન્ડસ્ટ્રીની વાત થઈ કે ઓલ ગેસ સેક્ટર માટે કોઈ સ્પેશિયલ પર્પઝ એપ્લિકેશન ડેવલપ કરવામાં આવેલી છે તો દેટ વિલ કમ અંડર ઇન્ડસ્ટ્રીયલ આઈઓટી. તો અહીંયા મેં સિમેન્સ સીઓની અંદર એક એપ્લિકેશન ડેવલપ કરી લીધી સ્માર્ટ એચએમઆઈની. તો હું તમને થોડું સમજાવવાની ટ્રાય કરું છું મારા વિડીયો થ્રુ. તો આ જે પ્લેટફોર્મ તમને દેખાય છે એ સિમેન્સ નું ટીઆઈ પોર્ટલ સોફ્ટવેર છે, ટોટલી ઇન્ટીગ્રેટેડ ઓટોમેશન બરાબર. તો એમાં સિમેન્સ નું પીએલસી સીપીયુ 314C 2PNDP જે મોડલ છે મેં કન્ફિગર કરેલું હતું, અને એની સાથે સિમેન્સ નું જે એચએમઆઈ છે TP700 કમ્ફર્ટ એનું મોડલ નેમ છે, જે સ્માર્ટ એચએમઆઈ તરીકે યુઝ થાય છે ઇન્ડસ્ટ્રીઝની અંદર, એ મેં યુઝ કરેલું અને એને મેં કન્ફિગર કરેલું છે એક એપ્લિકેશન માટે. લેટ્સ સે મારે કોઈ ટેન્ક છે એનું લેવલ મારે કંટ્રોલ કરવું છે બરાબર, અથવા તો મોનિટર કરવું છે, અથવા તો માની લો કે કોઈ મોટર છે પંપ છે એને મારે ઓન ઓફ કરવું છે મારે ફોનથી અથવા ઇન્ટરનેટથી. તો એના માટે મેં એક પ્રોગ્રામિંગ કરીને એપ્લિકેશન ડેવલપ કરી લીધી, જે મારી યુટ્યુબ ચેનલ છે એમાં મેં અપલોડ કર્યું છે. સો દેટ વિલ આઈ વિલ શેર લેટર ઓન. તો પ્રોગ્રામિંગ પાર્ટ અત્યારે નહીં જોઈએ આપણે, લાસ્ટમાં જે એપ્લિકેશનનું ઇમ્પેક્ટ છે એ આપણે જોઈશું. તો અહીંયા જે એચએમઆઈ તમને દેખાય છે બરાબર, સિમેન્સ 700 કમ્ફર્ટ પેનલ, એમાં મેં ઓલરેડી આ પ્રોગ્રામ કરીને જે પણ એનું એનિમેશન છે બનાવેલું છે, અને મીન વાઇલ ફોનની અંદર એક સિમેટિક એપ્લિકેશન છે સ્માર્ટ ક્લાયન્ટ સિમેન્સની બરાબર, એ એપ્લિકેશન મેં કન્ફિગર કરેલી છે. હવે હું ફોનથી જે પણ એચએમઆઈ છે બરાબર એને કંટ્રોલ કરીને, અને એચએમઆઈ છે એ દેટ વિલ કોમ્યુનિકેટ વિથ ડાયરેક્ટલી એક્ચ્યુએટર જે મોટર છે અથવા તો પીએલસી છે એની સાથે સિગ્નલ સેન્ડ કરશે. સો આ બધું કન્ફિગરેશન પ્રોગ્રામિંગ પહેલા કરવું પડશે રાઈટ. લાસ્ટ ની અંદર આપણે એનું આઉટપુટ જોઈએ કે શું. તો તમે જોઈ શકો છો કે જે એચએમઆઈ ની અંદર જે એનિમેશન મેં ડિઝાઇન કરેલું છે એ જ એક્ઝેક્ટલી એનિમેશન અથવા તો જે પ્રોગ્રામ છે બરાબર સ્ક્રીન છે મને અહીંયા ફોનમાં વિઝિબલ થાય છે. હવે હું ફોનમાંથી ઇનપુટ આપીશ તો એક્ઝેક્ટલી જે રિએક્શન છે એ એચએમઆઈમાં આવશે, અને એચએમઆઈ વિલ કોમ્યુનિકેટ વિથ પીએલસી એન્ડ ફાઇનલ એક્ચ્યુએટર. તો હું અત્યારે મોટર ઓફ છે હું એને મોટર ઓન કરીશ, સ્ટાર્ટ સ્ટોપનું બટન છે ત્યાં હું સ્ટાર્ટ ઉપર ક્લિક કરીને. તો તમે જોઈ શકો છો કે જેનું કલર છે એ ચેન્જ થયો છે બરાબર, અને પીએલસીમાં જે પણ આઉટપુટ છે એ પણ ઓન થશે. મેં બીજી સ્ક્રીન માં નેવિગેટ કરેલું છે, ત્યાંથી પણ હું એનું લેવલ સેન્સર છે એને હું વેરી કરી શકું છું અને જોઈ શકું છું કે ભાઈ પ્રેશર કેટલું થાય. અત્યારે હું ઇનપુટ આપું છું બરાબર, તો ધીસ ઇઝ ધ પાવર ઓફ વી કેન સે સ્માર્ટ એચએમઆઈ ઓર એપ્લિકેશન્સ. વેરી ઇમ્પોર્ટન્ટ ટોપિક ફોર આઈઓટી ઓર ઇન્ડસ્ટ્રી 4.0 ક્લાઉડ કોમ્પ્યુટિંગની વાત કરીએ તો 10 વર્ષ પહેલાં આઈ થિંક વી ઓલ આર યુઝિંગ પેન ડ્રાઈવ અથવા તો જે પણ આપણે યુએસબી છે બરાબર એ સ્ટોરેજ માટે યુઝ કરતા હતા. અત્યારે તમે જોયું તો પેન ડ્રાઈવ ટોટલી એબ્સોલ્યુટ થઈ ગયું છે, કેમ કે આપણે જે પણ ડેટા છે ગૂગલ ડ્રાઈવ ઉપર આપણે સ્ટોર કરીએ છીએ, અથવા તો કોઈ પર્સનલ યુઝ તમે ફોનમાં હોય તો એમઆઈ નો ફોન હોય તો એમઆઈ ક્લાઉડ સિસ્ટમ છે એની અંદર તમે ડેટા સ્ટોર કરો છો બરાબર. તો પેન ડ્રાઈવ અથવા તો હાર્ડ ડિસ્ક છે એ આઈ થિંક બહુ લિમિટેડ થઈ ગયું છે હવે યુઝ એનો પર્સનલ યુઝ માટે. તો આપણો એક પર્સનલ યુઝ થયો, પણ જ્યારે ઇન્ડસ્ટ્રીયલ અથવા કોમર્શિયલ યુઝ માટે તમારે કોઈ સ્ટોરેજ સિસ્ટમની રિક્વાયરમેન્ટ હોય, સો સમ કંપનીઝ કમ અપ વિથ ધીસ આઈડિયા ક્લાઉડ કોમ્પ્યુટિંગ. લેટ્સ સે એમેઝોન વેબ સર્વિસીસ, ઓકે, પછી માઇક્રોસોફ્ટ અઝુર છે, ગૂગલ ક્લાઉડ સિસ્ટમ છે. તો આ બધી કંપની છે એ લોકોએ ડેટા સર્વર એના એક બિલ્ટઅપ કરેલા છે, અને એ ડેટા સર્વર ઉપર તમે
જેટલા પણ તમારે જે ડેટા સ્ટોર કરવા હોય અથવા તો તમારે કોઈ પીસી સિસ્ટમ છે તમારે એક્સેસ કરવું છે, તો તમે કોમર્શિયલ એપ યુઝ માટે તમે એને યુઝ કરી શકો છો અને એ રીતે તમારે એને પેમેન્ટ કરવું પડશે, જે પણ મંથલી વાઇઝ કે વીકલી વાઇઝ. તો એની અંદર ઘણી બધી એપ્લિકેશન છે, આઈઓટી અઝુર આઈઓટી પણ એક છે. તમારે કોઈ એપ્લિકેશન ડેવલપ કરવી હોય એમાં સોફ્ટવેરની રિક્વાયરમેન્ટ છે, ફોર એક્ઝામ્પલ મેટલેબ, તો મેટલેબની અંદર લાયસન્સની રિક્વાયરમેન્ટ છે, બરાબર. તો તમે સિસ્ટમ એ પીસી સિસ્ટમ તમે ત્યાં કન્ફિગર કરો ક્લાઉડ પ્લેટફોર્મ પર, તો એ ત્યાંથી તમે મેટલેબ સોફ્ટવેર યુઝ કરી શકો અને તમારે એનું જે જેટલા દિવસ તમે અને જે કન્ફિગરેશન તમે યુઝ કરતા હોય એનું તમારે એનું પેમેન્ટ કરવાનું રહેશે, બરાબર. એનો ડેટાબેઝ તમે માની લો કે 1 TB તમે યુઝ કરો છો, બરાબર, તો 1 TB ના જે પણ એનું અમાઉન્ટ થતું હશે એ તમે એને પેમેન્ટ કરશો. તો વર્ચ્યુઅલ ડેસ્કટોપ અથવા તો આપણે જે વર્ચ્યુઅલ પ્લેટફોર્મ કહીએ, બરાબર, એ દરેક એક્સેસ છે ક્લાઉડ કોમ્પ્યુટિંગ પ્લેટફોર્મ ઉપર થતું હોય છે. જેમ મેં વાત કરી કે અત્યારે સ્વિગી છે, બરાબર, અથવા તો ઝોમેટો છે, આ બધી એપ્લિકેશન છે, દે આર યુઝિંગ ક્લાઉડ પ્લેટફોર્મ બીકોઝ તેમના પોતાના પ્રાઇવેટ કોઈ એના ડેટા સર્વર હોતા નથી. સો દે આર ટેકિંગ ધીસ ડેટા બેકઅપ ઓર ડેટા સ્ટોરેજ ફ્રોમ ધીસ ક્લાઉડ કોમ્પ્યુટિંગ પ્લેટફોર્મ. મેં ઓલરેડી વાત કરી કે એમેઝોન વેબ સર્વિસીસ, AWS, માઇક્રોસોફ્ટ અઝુર, IBM ક્લાઉડ, તો આ બધી કંપનીઓ છે એના પોતાના પ્રાઇવેટ ક્લાઉડ કોમ્પ્યુટિંગ પ્લેટફોર્મ છે જેમાં તમે યુઝ કરી શકો. તમે સિસ્ટમ ડેવલપ કરી શકો. તમારે માન લો કે 8 GB લેપ સિસ્ટમ જોઈએ છે અને 1 TB ની હાર્ડ ડિસ્ક સાથે તમારે કોઈ વર્ચ્યુઅલ ડેસ્કટોપ જોઈએ છે, બરાબર, તો યુ કેન કન્ફિગર ફ્રોમ ધીસ ક્લાઉડ પ્લેટફોર્મ. તો તમારે કોઈ બહારથી સિસ્ટમ લેવાની જરૂર નથી, તમે વર્ચ્યુઅલ ડેસ્કટોપ યુઝ કરી શકો. અને યસ, વેન એવર યુ રિક્વાયર્ડ યુ કેન અપગ્રેડ ધ સિસ્ટમ. તમારે 8 GB માંથી માન લો કે 16 GB ની રિક્વાયરમેન્ટ આવી, તો ડાયરેક્ટલી તમે એ સિસ્ટમને અપગ્રેડ કરી શકો ફ્રોમ ધીસ ક્લાઉડ પ્લેટફોર્મ. સો ધીસ આર ધ બેનિફિટ્સ ઓફ ધીસ ક્લાઉડ કોમ્પ્યુટિંગ પ્લેટફોર્મ્સ, રાઈટ? યસ યસ, બટ ઓલ પ્લેટફોર્મ આર પેઇડ સર્વિસીસ, કોઈ ફ્રીમાં કોઈ પ્રોવાઈડ કરતું નથી સર્વિસ, બરાબર. લાસ્ટમાં જોઈશું બિઝનેસ વેલ્યુ ફ્રોમ ઇન્ડસ્ટ્રીઝ 4.0, એના બેનિફિટ શું છે અને આઉટકમ એક્ઝેક્ટલી શું આપણને મળે છે. મેં તમને વાત કરી કે સ્માર્ટ પ્રોડક્ટ, તો પહેલા જે રિક્વાયરમેન્ટ હતી એનાથી અત્યારે ડિમાન્ડ જે એની ડિમાન્ડ છે એટલી વધારે થઈ ગઈ છે, બરાબર. તો પ્રોડક્ટ છે એનું પ્રોડક્શન પણ એટલું વધારે થતું હોય છે, તો એના માટે સ્માર્ટ ફેક્ટરીની આપણે રિક્વાયરમેન્ટ આવી છે. સ્માર્ટ પ્રોડક્ટની વાત કરીએ તો જેમ ફોન સ્માર્ટફોન આવી ગયા છે, જેમાં સ્માર્ટફોનથી તમે ગૂગલ મેપ યુઝ કરી શકો, લોકેશન તમે શેર કરી શકો છો, બરાબર, વિડીયો સ્ટ્રીમિંગ કરી શકો છો, એ બધી પ્રોડક્ટનું ડેવલપમેન્ટ થયું છે. સ્માર્ટ સર્વિસીસની વાત કરીએ તો મેં તમને જેમ વાત કરી કે ઝોમેટો સ્વિગી છે, જેમાં ડાયરેક્ટલી તમે ઓનલાઈન ઓર્ડર કરી શકો છો, બરાબર. તો આ બધા બિઝનેસ ડેવલપ થયા છે ડ્યુ ટુ ધીસ IoT ઓર ઇન્ટરનેટ ઓફ થિંગ્સ. સ્માર્ટ ઓપરેશનની વાત કરીએ તો સ્માર્ટ ગ્રીડ સિસ્ટમની અંદર જ્યારે પણ કોઈ માલ ફંક્શનિંગ આવે છે, જેમ કે તમારા ઘરની અંદર લાઇટ જતી રહી છે, બરાબર, તો ઓટોમેટિકલી એ સ્માર્ટ મીટર છે એને સિગ્નલ સેન્ડ કરશે કે આ ઘરની અંદર લાઇટ ગયેલી છે, પાવર ગયેલો છે, તો એના જે પણ પોર્ટલ છે એમાં તમારી ટિકિટ ઓટોમેટિક રેઝ થઈ જશે અને એના જે ઓપરેટર છે ટેકનિશિયન છે તમારા ઘરે આવીને ડાયરેક્ટલી એનું મેન્ટેનન્સ જે પણ જે બરાબર ટ્રબલ શૂટ કરશે એને. તો આ બધા દરેક ડેવલપ જે બિઝનેસ છે ડ્યુ ટુ ધીસ ઇન્ડસ્ટ્રીયલ IoT પ્લેટફોર્મ હેઝ બીકમ સક્સેસફુલ. સો આજના આપણા સેશનની અંદર અહીંયા સુધી આપણે કવર અપ કરશું, બરાબર. અને યસ, જો કોઈ વધારે ઇન્ટરેસ્ટેડ હોય બરાબર ડિટેલમાં જાણવા માટે, સો દે કેન કોન્ટેક્ટ મી ઓર ધ ઇમેલ. તો હું લાસ્ટમાં ચેટની અંદર મારું ઇમેલ આઈડી છે શેર કરીશ અથવા તો મારું લિંક્ડઇન પ્રોફાઇલ છે શેર કરીશ, સો દે કેન કોન્ટેક્ટ મી ઓર દેર. એન્ડ યસ, ઇન ફ્યુચર આઈ વિલ બી ઓલવેઝ બી અવેલેબલ ફોર સ્ટુડન્ટ્સ ઓર એની ફેકલ્ટીઝ વેન એવર રિક્વાયર્ડ. સો ઓકે, Any student want to ask any question, please, if you want to ask, you can unmute your video and can ask, please. Yes, please. If you have any query or any, any questions, you can bring it up. Okay. Hello. Yes, please. What are the sources to learn these programs, like IoT or machine learning, etc.? Is there any app or
other paid courses or anything? Yes, actually, as far as concerned, I mostly learn from the YouTube platform. Rather, YouTube is very good resource to learn everything. So YouTube ની અંદર તમને ઘણા બધા વિડિયો એના રિલેટેડ મશીન લર્નિંગ છે અથવા આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ છે ઓટોમેશન છે એમાં તમને મળી જશે. સેકન્ડ થિંગ મારી પોતાની એક યુટ્યુબ ચેનલ છે ઓટોમેશન રિવોલ્યુશન કરીને, બરાબર. મેં ગૂગલમાં તમે સર્ચ કરશો ઓટોમેશન રિવોલ્યુશન તો એમાં મોસ્ટલી મેં વિડીયો શેર કરેલા છે જે પણ ઇન્ડસ્ટ્રીની અંદર મેં કામ કરેલું છે, બરાબર. તો એના દરેક ટ્યુટોરિયલ છે મેં શેર કરેલા છે. આઈ થિંક મોર દેન 80 વિડીયોઝ આર ધેર. તો એમાં તમને આઈ થિંક ઘણી બધી ડિટેલ તમને મળી જશે. ઓકે સર, થેન્ક યુ. The participant may ask questions in email for concern speaker. I would request, yes, sir, now Jani sir to conclude the session. Jani sir, please. Hello. Hello, Dharmesh bhai. Yes, sir. Thank you very much for sharing your ideas with our students. I hope our students will use concepts shared by you for their progress. Please, thank you very much, Dharmesh bhai, for giving your valuable time to our institute. Please. Thank you, sir, for being here. Thank you very much, Dharmesh bhai. Thank you, sir.